પણ વિડીયો ફાઇલ હોય એને MP3 ફાઇલમાં ફેરવવી તો સૌથી પહેલા VLC પ્લેયર ઓપન કરવાનો, ત્યારબાદ આપણે જશું મીડિયામાં ગયા પછી આપશું કન્વર્ટ ઓપ્શન અથવા તો કીબોર્ડમાંથી Ctrl+R એની ઉપર ક્લિક કરો એટલે આવી રીતે મેનુ ખુલશે। આ મેનુમાં એડ અહીંયા ક્લિક કરો એટલે તમારા પીસીમાં જે જગ્યાએ વિડીયો ફાઇલ પડી છે એ વિડીયો ફાઇલને તમારે લેવાની છે। એ વિડીયો ફાઇલ લીધા પછી ઓપન ઉપર ક્લિક કરી દેવાનું, ત્યારબાદ હવે કન્વર્ટ ઉપર ક્લિક કરવાનું। જો કન્વર્ટ ઉપર ક્લિક કરો ને એટલે આવું એક મેનુ ખુલશે। આ મેનુમાં અહીંયા તમારે ફાઇલનો સોર્સ આપેલો છે, ત્યારબાદ અહીંયા બ્રાઉઝ કે તમારી ફાઇલ છે એ કઈ જગ્યાએ સેવ થશે એ બ્રાઉઝ આપી દેવાનું। આ જગ્યાએ તમારે એનું નામ આપી દેવાનું છે કે MP3 ફાઇલ છે એ કઈ જગ્યાએ કેવી રીતે કયા નામથી સેવ થશે। તો હું અત્યારે આપું છું MP3 અને કઈ જગ્યાએ સેવ થશે તો કે ડેસ્કટોપ ઉપર અને સેવ ઉપર ક્લિક કરી દો। સેવ ઉપર ક્લિક થઈ ગયા પછી હવે આપણે સ્ટાર્ટ ઉપર ક્લિક કરીશું। જેવું તમે સ્ટાર્ટ ઉપર ક્લિક કરશો તો જો અહીંયા એક પ્રોસેસ થાય છે। આ પ્રોસેસ આખી પૂરી થઈ જશે એટલે આપણે જે વિડીયો હતો એનું MP3માં કન્વર્ટ થઈ જશે, એટલે કે વિડીયો ફાઇલની ઓડિયો ફાઇલમાં કન્વર્ટ થઈ જશે। જો તો અહીં આપણે પ્રોસેસ પૂરી થઈ છે। હવે આપણે જે જગ્યાએ વિડીયો ફાઇલ ઓડિયો સેવ કર્યો તો એ જગ્યાએ જઈએ અને આપણે જે નામ આપ્યું હતું MP3 જો અહીંયા આવી ગયું છે। MP3 ફાઇલ તમારો ઓડિયો ફાઇલ છે તે આવી ગઈ છે। થેન્ક યુ।